चलो दोस्तों लेक्चर नंबर त्रण नी अंदर बात करी आपणे लेक्चर नंबर टू नी अंदर आपणे चर्चा करी थी एमनी अंदर अलग अलग आपणे किस्साओ जोयेला अने एमां सरेराश वेग अने सरेराश झड़प आपणे मेळवेल। हवे मानी लो के ए ज वस्तु जे छे एने आपणे विकलनना स्वरूपमां आपी दे तो आपणे पहेला तो विकलन विशे थोड़ीक माहिती खबर ज छे के कोई पण समीकरण आपेलुं छे। मानी लो के तमने एम कीधुं छे, एक दाखलो लई लउं छुं कि भाई सुरेख पथ छे ए सुरेख पथ एना पर गति करता कण एनु स्थानांतर, आ स्थानांतर जे एक समीकरण ना स्वरूप में रजू करी शकाय s बराबर 4t स्क्वायर प्लस 5t माइनस 6 आ सूत्र मुजब आपी शकाय छे। तो तमने क्वेश्चन में एवं कीधु छे भाई कणनी प्रारंभिक झड़प कणो अने बीजू तमने आपी दीधु छे t बराबर 4 सेकंडे झड़प केटली थशे। हवे जो तमने झड़प मांगी छे तो दोस्तों तमने याद होवू जोईए के तमने अंतर आपेलू छे अथवा तो स्थानांतर आपेलू छे एनुं तमे विकलन करशो एटले तमने शुं मळे, वेग अथवा झड़प मळशे। तो विकलन करवू पड़शे अहींया आपणे, बराबर विकलन करीशुं तो आपणने शुं मळशे, झड़प मळशे। चलो पहेला सूत्र आपी दीधुं छे s बराबर 4t स्क्वायर प्लस 5t माइनस 6 आनो तमे समयनी सापेक्ष विकलन करो એટલે વેગ મળે v બરાબર ds / dt ds / dt। વિકલન કરવું એટલે શું કરવું તો કે ઘાત આગળ લેવી, જે ઘાત હોય એમાંથી એક ઘાત ઓછી કરવી, તો બે ઘાત પહેલા આગળ આવશે અહીંયા અને બે ઘાત આગળ લેલો 4 × 2 = 8 એટલે 8t, બે માંથી એક જશે એટલે 1 પ્લસ આની કોઈ ઘાત નથી એટલે એક ઘાત હોય, એક ઘાત તમે આગળ લેશો તો એક માંથી એક જશે એટલે 0, તો કોઈ પણ ની 0 ઘાત એટલે 1। પછી માઇનસ 6 છે, આ અચળ પદ છે, અચળ પદ નું વિકલન કેટલું થાય દોસ્તો 0, એટલે તમારો અહીંયા સૂત્ર થયું 8t + 5 આ ઝડપ થઈ, બરાબર। હવે તમને એવું કીધું છે અહીંયા પ્રારંભિક ઝડપ ગણો, ચાલો પ્રારંભિક ઝડપ, તો પ્રારંભિક ઝડપ એટલે કેટલું તો કે t બરાબર 0 સમય થાય, t બરાબર 0 સમય ઝડપ કેટલી થાય તો કે 5। આપેલું સમીકરણ જે તમારું જે છે ને એ અહીંયા સેન્ટીમીટરમાં સ્થાનાંતર આપેલું છે તો તમારી પ્રારંભિક ઝડપ કેટલી થાય સેન્ટીમીટર પર સેકન્ડ। ચલો આ પહેલો કિસ્સો થયો। બીજા કિસ્સાની અંદર તમને એવું કહી દીધું છે 4 સેકન્ડે ઝડપ, તો 4 સેકન્ડે ઝડપ એટલે v(4) = 8 × 4 + 5, તો 8 × 4 8 × 4 = 32 + 5 એટલે થયા 37.5 સેન્ટીમીટર પર સેકન્ડ। આ રીતે તમને ક્વેશ્ચન આપી શકે છે, હજુ કદાચ તમને ક્વેશ્ચન એવો આપી દે કે ભાઈ સમજો કે આમાં થોડુંક ચેન્જ કરીને આપે, દાખલા તરીકે બીજો ક્વેશ્ચન એવો આપે ભાઈ માની લો કે કોઈ કણ છે એનું સ્થાનાંતર s બરાબર 2t³ s બરાબર 2t³ + 3t² + 2t + 8 આ સમીકરણ મુજબ અપાય છે, તો કયા સમયે પ્રવેગ શૂન્ય થશે? આ પહેલો ક્વેશ્ચન। બીજો આપણને એમ કે ભાઈ કણનો વેગ 4 સેકન્ડ v બરાબર 4t વડે બદલાય, 4t વડે બદલાય છે તો t બરાબર 2 થી 4 સેકન્ડની વચ્ચે કણનું સ્થાનાંતર ગણો। ચાલો ક્વેશ્ચન બહુ સિમ્પલ છે, પહેલું પ્રવેગ શૂન્ય કીધું છે, પ્રવેગ ક્યારે મળશે દોસ્તો તો સ્થાનાંતરનું બે વખત વિકલન કરશું આપણે, બે વખત વિકલન કરો એટલે પહેલા વેગ મળશે ds / dt, વિકલન કરો એટલે ઘાત આગળ લેવાની તો 3 × 2 = 6 એટલે 6t² + ફરી પાછા અહીંયા બે આગળ લેશો 3 × 2 = 6t + 2 t ની સાપેક્ષે 1 8 અચળ પદ છે એનું 0। ચાલો ફરી પાછું વિકલન કરીએ એટલે પ્રવેગ મળશે તો ડીવી / ડીટી, ફરી પાછું વિકલન કરે 2 ઘાત આગળ 6 × 2 = 12
क्या समय प्रवेग शून्य थाय प्रवेग शू थाय शून्य थाय प्रवेग शून्य थाय ए बराबर केटला मूकी देवाना जीरो तमारी पासे समीकरण आवुं छे ए बराबर बार टी प्लस सिक्स तो ए बराबर जीरो बार टी प्लस सिक्स सिक्स पहली बाजू जैसे माइनस सिक्स बराबर ट्वेल्व टी तो टी बराबर माइनस सिक्स ना छेद में ट्वेल्व अले आ थई गयुं माइनस वन बाय टू सेकंड अले माइनस पॉइंट पांच सेकंड थाय पण माइनस समय में क्यारे आवे ए शक्य नथी अले जे शक्य नथी अले प्रवेग क्यारे शून्य थशे नहीं बराबर भले रकम आपणे आपेलुं छे पण प्रवेग क्यारे शून्य थशे नहीं बराबर छे। चलो हवे आपणे एवुं कीधुं छे वेग जे छे ने ए 40 सूत्र अनुसार बदलाय छे अने आपणे मेळवुं छे कणनुं स्थानांतर तो स्थानांतर मेळवा माटे पहेला तो आपणी पासे सूत्र वेगनुं आवुं छे v बराबर dx बाय dt तो dx ने करता बनावो एटले v dt लखाशे। चलो v तमने आपी दीधा छे 4t dt dx बराबर बन्ने बाजु संकलन करिए तो इंटीग्रेशन dx बराबर इंटीग्रेशन 4t dt याद रखो दोस्तों बन्ने बाजु जारे d वाला पद होय ने त्यारे तमे संकलन करी शको छो। अब संकलन में तमने लिमिट पण आपी छे अहींया समय छे तो समय नी संकलन केटलुं थाय जीरो सॉरी समय माटे लिमिट तमने आपी छे अहींया ए जे लिमिट आपी छे समय समय माटे ए छे तमारी पासे अहींया 2 सेकंड आपेलो छे आपणने समय 2 2 थी केटला આપેલા છે 2 થી 4। ચાલો સંકલન કરીએ ઇન્ટિગ્રેશન dx dx ની આગળ કાઈ નથી એટલે 1 કહેવાય 1 નું સંકલન પોતે x બરાબર 4 અચળ ઇન્ટિગ્રેશન t t નું સંકલન ઘાતમાં વધારો થાય જે ઘાત આવે છેદમાં લખવાની સંકલન ની લિમિટ આપવાની એના માટે ચોરસ કૌંસ લેવાનો કેટલા થી કેટલા 2 થી 4। ચાલો 4 પહેલા અપર લિમિટ એટલે 4 નો વર્ગ ડિવાઇડ બાય 2 માઈનસ લોઅર લિમિટ 2 નો વર્ગ ડિવાઇડ બાય 2 ઇઝ ઇક્વલ ટુ 4 4 નો વર્ગ 16 16 ભાગ્યા 2 એટલે 8 2 નો વર્ગ 4 4 ભાગ્યા 2 એટલે 4 8 માંથી 4 જાય 4 4 ગુણ્યા 4 અહીંયા 2 નો વર્ગ 4 છે દોસ્તો 4 ભાગ્યા 2 એટલે 2 થશે અહીંયા તમારા तो 8 માંથી 2 જાય એટલે 6 એટલે ઇઝ ઇક્વલ ટુ 4 ઇનટુ 6 તો 6 ઇનટુ 4 એટલે થશે 24 મીટર તો સ્થાનાંતર કેટલું થશે તમારું 24 મીટર ખ્યાલ આવશે એટલે આ રીતે આપણે અલગ અલગ ક્વેશ્ચન આપેલા હોય છે। હવે નેક્સ્ટ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ છે આપણી પાસે પ્રવેગની વાત છે। અત્યાર સુધી આપણે વાત કરી સરેરાશ ઝડપ અને સરેરાશ વેગની હવે જે વાત થશે એ પ્રવેગની છે। प्रवेग એટલે આપણે શું તો પ્રવેગ એટલે પહેલી વસ્તુ તો આપણે એમ કહી શકીએ કે વેગમાં થતો ફેરફાર એનો સમય દર વેગમાં થતા ફેરફારનો સમય દર એ બરાબર ડેલ્ટા v / ડેલ્ટા t બરાબર। હવે માની લો કે આમની અંદર આપણે સૂક્ષ્મ પ્રવેગ લેવો છે તત્કાલીન પ્રવેગ તો તત્કાલીન પ્રવેગ एना माटे आपणे एक वस्तु याद छे तत्कालीन लेवू मतलब लिमिट लेवी लिमिट लेशो एटले आ उपर तमने जे मळ्यो ने ए प्रवेग या तो तमे सरेराश प्रवेग गणावी शको बराबर एटले टेग लखाई दो छु तत्कालीन लेशो एटले टेग निकली जशे लिमिट लागी जशे लिमिट डेल्टा टी टेन्स टू जीरो डेल्टा वी अपॉन डेल्टा टी लिमिट दूर करशो तो डेल्टा नु शू थई जशे डी थई जशे एटले डीवी बाय डीटी ए बराबर dv by dt પછી આની અંદર તમે ચેન્જ કરો તો d by dt v ની જગ્યાએ તમે મૂકો x સ્વરૂપ તો dx by dt તો આ થશે તમારું d square x by dt square બરાબર d square x upon dt square। ચાલો એ પ્રવેગની વાત થઈ હવે ઘણી વખત એવું થાય પ્રવેગ છે એ વેગના ફેરફારની દિશામાં હોય બરાબર પ્રવેગની દિશા ક્યાં પ્રવેગની દિશા તો કે વેગમાં થતા ફેરફારની
દિશામાં, બરાબર, વેગમાં થતા ફેરફારની દિશામાં હોય. હવે માની લો કે ઘણી વખત એવું થાય વેગનું મૂલ્ય અને દિશા બંને બદલાતા હોય, વેગનું મૂલ્ય અને દિશા આ બંને બદલાય તો એવી પરિસ્થિતિની અંદર પદાર્થ અનિયમિત પ્રવેગથી ગતિ કરે છે તેમ કહેવાય. યાદ રાખજો, બંને બદલાતા હોય તો અનિયમિત પ્રવેગથી ગતિ કરશે, અને જ્યારે અનિયમિત પ્રવેગથી ગતિ કરતો હોય ને ત્યારે યાદ રાખવું કે ભાઈ એનો જે પ્રવેગ છે ને એ શૂન્યતર હોય, એટલે શૂન્ય ક્યારેય નહીં હોય, બરાબર. અનિયમિત પ્રવેગ હોય, અનિયમિત પ્રવેગ હોય તો એનો પ્રવેગ ક્યારે શૂન્ય હોતો નથી. ક્લિયર છે? હવે બીજી વસ્તુ કે જો પદાર્થ જે છે એ ગતિનો વિરોધ કરતો હોય ને તો એને પ્રતિપ્રવેગ આપણે ઓળખવાનો. ગતિનો શું કરે? વિરોધ કરે તો કઈ ગતિ કહેવાય? પ્રતિપ્રવેગિત ગતિ કહેવાય. જ્યારે પ્રતિપ્રવેગિત ગતિ હશે ત્યારે આપણને પ્રવેગ કેવો મળશે? ઋણ મળશે. આ ખાસ યાદ રાખજો. હવે બીજી વસ્તુ એમ પણ કહી શકીએ આપણે કે જો પદાર્થ એનો વેગ જે છે ને, વેગની જે દિશા હોય ને એ જ દિશામાં પ્રવેગની દિશા હોય તો પ્રવેગિત ગતિ, અને એના કરતા વિરુદ્ધ દિશા હોય તો કેવી ગતિ થાય? પ્રતિપ્રવેગિત ગતિ થશે. એટલે એ તો આપણને ખ્યાલ છે સિમ્પલ રીતે, વેગની દિશા અને પ્રવેગની દિશા સેમ જ હોય તો વેગમાં વધારો થાય એટલે પ્રવેગિત ગતિ થાય, વેગમાં ઘટાડો થાય તો પ્રતિપ્રવેગિત ગતિ થાય છે. ચાલો, તો ઉપર જે હમણાં દાખલાઓ જોયા છે આપણે એ પ્રકારે ફરી પાછું આમાં થોડુંક વિચારીએ આપણે. તો ધારી લો કે આપણને કોઈ એક સમીકરણ આપી અને વેગ આપી દીધો છે કણનો વેગ. માની લો કે આપણને એમ કીધું છે ભાઈ કણનો વેગ v બરાબર, સૂત્ર આપેલું છે આપણને, 2t સ્ક્વેર માઇનસ 4t પ્લસ 3. આ સમીકરણ એટલે કે વેગ મીટર પર સેકન્ડમાં આપેલો છે. t બરાબર 2 સેકન્ડે, t બરાબર 2 સેકન્ડે પ્રવેગ કેટલો હશે? ક્વેશ્ચન માર્ક. તો વેગ આપેલો છે ને પ્રવેગ જોઈએ છે દોસ્તો, સિમ્પલ છે, a બરાબર dv/dt. વેગનું તમે વિકલન કરો, બે આગળ લેશો એટલે 4t, અહીંયા t નું વિકલન કરશો એટલે 4 અને 3 અચળ પદ છે 0. કેટલી સેકન્ડે કીધું છે? 2 સેકન્ડ, એટલે a(2) બરાબર 4×2 − 4, 4 × 2 = 8 − 4, એટલે 4 મીટર પર સેકન્ડ સ્ક્વેર. ક્લિયર છે? ચાલો, હવે બીજી પરિસ્થિતિમાં બની શકે એવું આપણને કે ભાઈ આપણને બીજું એક સૂત્રના સ્વરૂપમાં બતાવે. માની લો કે હું તમને એમ કહું કે ભાઈ આપણને એમ કે ભાઈ કોઈ ધન એક્સ દિશાની અંદર ગતિ કરતો કોણ જે છે એનું વેગ v બરાબર આલ્ફા અંડરરૂટ x એના વડે આપીએ છે. હવે t બરાબર 0 સમયે ધારણા આવી કરી લો, ધારો કે t બરાબર 0 સમયે કોણ x બરાબર 0 સ્થાન પર છે તો પહેલું કણનો વેગ અને પ્રવેગ એનો સમય પરનો આધાર ગણી લો, બરાબર. ટૂંકમાં કણનો વેગ અને પ્રવેગ આ બંને આપણે ગણવાનું થશે, વેગ અને પ્રવેગ ગણો. બીજું જે છે એ છે પથ પરના s મીટર, એટલે કે xs જેટલું એને સ્થાનાંતર કરવું છે, s મીટર જેટલું અંતર, s મીટર જેટલું અંતર કાપવા લાગતા સમય, કાપવા લાગતા સમયની સમય એના સોરી સમયની સમય પરની કણની સરેરાશ ઝડપ ગણવાની છે. એટલે બે વસ્તુ માગ્યું છે, વેગ અને પ્રવેગ છે, અને ત્રીજું આપણને એમ કીધું છે s મીટર જેટલું એને અંતર કાપવું છે તો એને કેટલી સરેરાશ ઝડપની જરૂર પડશે. ચાલો, પહેલા આપણને સમીકરણ આપી દીધું છે એની વાત કરીએ તો v બરાબર સૂત્ર આપ્યું છે આલ્ફા અંડરરૂટ x. આલ્ફા અંડરરૂટ x છે એના પરથી મારે શું મેળવવું પડશે? પહેલા તો મને x મેળવવું પડશે,
કારણ કે એક્સ મળશે તો હું એનું સમયની સાપેક્ષે વિકલન કરીશ તો મને વેગ મળશે અને પ્રવેગ મળશે. તો પહેલા આમનું આપણે શું કરીએ કે બે આ એક્સ ને મેળવવો છે તેના માટે આપણે પહેલા એક વસ્તુ વિચારીએ. આ વેગ v એટલે શું થાય, dx / dt થાય ઇઝ ઇક્વલ ટુ આલ્ફા અંડર રૂટ x. ચાલો હવે આ જે છે ને બંને એને અલગ પાડી દઈએ, dx ના છેદમાં અંડર રૂટ x બરાબર આલ્ફા ઇન્ટુ dt. એટલે જો તમે ડાબી બાજુ બંને dx વાળા પદ થયા એટલે આપણને એના પરથી x મળી જશે. તેનું પછી બંને બાજુ તમે d વાળું પદ જોઈ શકો છો, તો બંને બાજુ d વાળું પદ હોય તો આપણે સંકલન કરી શકીએ. તો ઇન્ટિગ્રેશન કરીએ, 0 ટુ x dx અપોન અંડર રૂટ x એટલે x ની 1/2 ઘાત લખાય, ઇન્ટિગ્રેશન આલ્ફા dt સમય લે 0 થી t. આપણને રકમમાં એવું જ કીધું છે, x બરાબર t બરાબર 0 હોય ત્યારે x બરાબર 0, સામ સામે 0 દેખાય છે. ચાલો 1 upon x ની કેટલી ઘાત છે, 1/2 ઘાત છે. આનું મારે સંકલન કરવું હોય તો હું શું કરું છું, સિમ્પલ તમને બાજુમાં ગણતરી બતાવું, એને ઉપર લઈ જાઉં છું એટલે માઇનસ 1/2 ઘાત થાય. નિયમ પ્રમાણે 1 ઉમેરવાના, જે ઘાત આવે એ છેદમાં લખવાની છે. એટલે આ રીતે આપણું સંકલન થશે. તો આમનું સંકલન થશે એ થઈ જશે x ની માઇનસ 1/2 ઘાત પ્લસ 1 છેદમાં માઇનસ 1/2 પ્લસ 1 બરાબર. અને એઝ ઇટ ઇઝ જ રહેવાનું છે, 0 ટુ x છે એટલે આલ્ફા અચળ છે, dt નું સંકલન થશે t. હવે આમનું સાદરૂપ આપી દે તો x ની કેટલી ઘાત થઈ અહીંયા 1/2 પ્લસ 1 એટલે 1/2 છેદમાં પણ 1/2 ઘાત આવશે ઇઝ ઇક્વલ ટુ આલ્ફા t. તો x ની 1/2 ઘાત ઇઝ ઇક્વલ ટુ આલ્ફા t ઇન્ટુ 1/2 થશે છેદમાંથી અંશમાં લઈ જઈએ. તો ચાલો x ની 1/2 છે, બંને બાજુ આપણે વર્ગ કરી દઈએ તો x બરાબર આલ્ફા નો સ્ક્વેર t સ્ક્વેર ડિવાઈડ બાય 4. આ આપણને x ની વેલ્યુ મળી ગઈ દોસ્તો, બરાબર. આ આપણને x ની વેલ્યુ મળી ગઈ. શું મળ્યું, x બરાબર આલ્ફા t સ્ક્વેર અપોન 4. હવે આપણે વેગ મેળવી લઈએ તો વેગ v બરાબર dx / dt. dx / dt તમે આનું સમયની સાપેક્ષે વિકલન કરાવો તો આલ્ફા સ્ક્વેર અચળ છેદમાં 4 અચળ t નું વિકલન થશે, ઘાત 2 આગળ આવશે એટલે 2t બરાબર, 2 કેન્સલ એટલે આલ્ફા સ્ક્વેર t અપોન 2. આ વેગ થયો. પ્રવેગ લેવાનો એટલે dv / dt. વેગનું વિકલન કરાવો, વેગ કેટલો છે તમારી પાસે, આલ્ફા સ્ક્વેર t અપોન 2, તેમાં આલ્ફા સ્ક્વેર / 2 અચળ, t નું t ની સાપેક્ષે થશે 1. તો વેગ પ્રવેગ થઈ ગયો તમારો આલ્ફા સ્ક્વેર / 2. ત્રીજું એવું કીધું છે, s જેટલું અંતર કાપવા માટે લાગતો સમય, સૂત્ર છે આપણી પાસે x બરાબર આલ્ફા સ્ક્વેર t સ્ક્વેર / 4. અંતર કેટલું કાપવું, s આલ્ફા સ્ક્વેર t સ્ક્વેર / 4. આપણે t ને કરતા બનાવવો પડશે દોસ્તો, પછી આપણને સરેરાશ ઝડપ મળશે. તો પહેલા t ને કરતા બનાવે તો t સ્ક્વેર બરાબર 4s અપોન આલ્ફા સ્ક્વેર બરાબર. ચાલો હવે t બરાબર અંડર રૂટ કરી દે, અંડર રૂટ 4s અપોન આલ્ફા સ્ક્વેર અને એઝ ઇટ ઇઝ રાખો. સરેરાશ ઝડપ કીધું છે, સરેરાશ ઝડપ એટલે v એવરેજ લખી શકે અથવા ટેગ v લઈ શકે. સૂત્ર થશે સ્થાનાંતરના છેદમાં સમય અથવા અંતર ભાગ્યા સમય, અંતર ભાગ્યા સમય અંતર s સમય અંડર રૂટ 4s અપોન આલ્ફા સ્ક્વેર. વર્ગમૂળ કાઢી નાખીએ, આલ્ફા સ્ક્વેર નું વર્ગમૂળ આલ્ફા 4 નું 2 રૂટ s થશે. તો s ના છેદમાં 2 / આલ્ફા રૂટ s, આલ્ફા જતા રહેશે ઉપર એટલે s ઇન્ટુ આલ્ફા અપોન 2 રૂટ s. હવે જો દોસ્તો આ s છે ને ઉપર અહીંયા આ s ના બે ભાગ પડે, બે ભાગ શું પડે તો કે રૂટ s ઇન્ટુ રૂટ s, બે વખત ભાગ પાડો એટલે s જ થયા ઇઝ ઇક્વલ ટુ s. તો અહીંયા રૂટ s આલ્ફા / 2 રૂટ s એક વખત કેન્સલ, તો ફાઇનલી તમારો આન્સર થઈ ગયો આલ્ફા રૂટ s અપોન 2. આટલો તમારા માટે સરેરાશ ઝડપ થશે, ખ્યાલ આવશે. ચાલો હવે એક વાત આપણે આગળ પણ કરી હતી, અચળ પ્રવેગી ગતિના જે સમીકરણ હતા આપણી પાસે, એ સમીકરણો જે છે એ સમીકરણ તમને ખ્યાલ જ છે, અચળ પ્રવેગી ગતિના સમીકરણ, અચળ પ્રવેગી
गतिना समीकरण। अचल प्रवेगी गतिना समीकरण में पहलू समीकरण तो v बराबर u प्लस at, बीजू समीकरण तो s बराबर ut, अथवा अहीं u जे लख्या छे ने आपणे u बराबर तमारे v0 समझवानुं छे बराबर, ut प्लस 1/2 at स्क्वेर, अने त्रीजू v स्क्वेर माइनस u स्क्वेर बराबर 2as बराबर। હવે આના પરથી આપણને એક આપણે થિયરી ભણ્યા ત્યારે વાત તો કરી જ હતી આપણે, એનમી સેકન્ડ પદાર્થ અચળ પ્રવેગથી ગતિ કરતો હોય તો એનમી સેકન્ડમાં કાપેલું અંતર કેટલું, આપણે થિયરીમાં પણ વાત કરી ચૂક્યા છે। ચાલો અચળ પ્રવેગથી ગતિ કરે છે એનમી સેકન્ડમાં કાપેલું અંતર કેટલું છે એ મારે જાણવું છે। तो याद रखो दोस्तों सीम्पल रीते तब गणी सको एनमी सेकंड में कापेलु अंतर लेनो मतलब थे एक सेकंड ओछी बराबर, कारण के आपणे जे प्रारंभिक सेकंड होय ने एमांथी एने बाद करीए छीए। तो आपणी पासे सूत्र एक छे s बराबर ut प्लस 1/2 at स्क्वेर छे, ज्यां ज्यां तमने समय देखाय छे तमारे त्यां तमे n माइनस पहेला तो एनमी सेकंड ने एनमी सेकंड नो छे ने एटले मतलब शुं थयो n सेकंडे कापेलु अंतर એન્ડ સેકન્ડે કાપેલું અંતર, અને પછી એન માઇનસ વન માટે લઈએ, પછી બેનો આપણે ડિફરન્સ લઈએ, તો આ એસ એન બરાબર જ્યાં જ્યાં સમય દેખાય ત્યાં હું લઈ લો એન, એટલે યુ એન પ્લસ 1/2 એ એન સ્ક્વેર, આ સમીકરણ એક, એન માઇનસ વન સેકન્ડે કાપેલું અંતર, તો આ થશે એસ એન માઇનસ વન બરાબર યુ કૌંસમાં n માઇનસ 1 પ્લસ 1/2 એ કૌંસમાં n માઇનસ 1 નો સ્ક્વેર, સમીકરણ નંબર 2। 1 અને 2, 1 માઇનસ 2, ચલો 1 માઇનસ 2 લઈએ તો શું મળશે આપણને, sn માઇનસ sn માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ sn, nth લખાય nth એટલે nમી સેકન્ડમાં, તો sn બરાબર છે un પ્લસ 1/2 a n square minus u કૌંસ માં n minus 1 છે અને કૌંસ આપીએ plus 1/2 a કૌંસ માં n minus 1 નો સ્ક્વેર છે। ચાલો એમનો સાદુરૂપ આપીએ તો u n plus 1/2 a n square minus u n minus u plus 1/2 a કૌંસમાં n સ્ક્વેર માઇનસ 2n પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ યુ એન પ્લસ 1/2 a n સ્ક્વેર, કૌંસમાં આવશે યુ એન માઇનસ યુ પ્લસ 1/2 a n સ્ક્વેર માઇનસ 2 અંદર ગુણાશે, 1/2 અંદર ગુણાશે, 2 કેન્સલ, તો માઇનસ a n પ્લસ 1/2 a। ચલો હવે 12 નો કૌંસ છૂટો પાડો તો un પ્લસ 1/2 a n સ્ક્વેર માઇનસ un, આ માઇનસ અંદર જશે એટલે માઇનસ માઇનસ પ્લસ u, ફરી પાછું માઇનસ અંદર આવશે એટલે માઇનસ 1/2 a n સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ a n માઇનસ 1/2 a, કેન્સલ થાય એટલે ઉડાડી દે un un કેન્સલ, 1/2 a n સ્ક્વેર 1/2 a n સ્ક્વેર કેન્સલ, બાકી બચેલા પદ છે તમારી પાસે એ પદની અંદર અહીંયા છે u અને બાકીના છેલ્લા બે છે, તો u પ્લસ a n માઇનસ 1/2 a, આ બેમાંથી a બાય 2 કોમન લઈ લે તો પ્લસ a બાય 2 કોમન કાઢશો એટલે અહીંયા 2 નથી આ પદમાં, તો 2 વડે ગુણીએ એટલે 2n માઇનસ 1, એટલે આ થયું તમારું એનમી સેકન્ડમાં કાપેલું અંતર। તમને એમ કે ભાઈ ત્રીજી સેકન્ડે કાપેલું અંતર ગણો, ચોથી સેકન્ડે કાપેલું અંતર ગણો, તો તમારે આનો ઉપયોગ કરવો પડે, ખ્યાલ આવશે બરાબર છે। પછી આપણે આ થિયરીની અંદર જ વાત કરી ગયા છીએ આપણે સ્ટોપિંગ ડિસ્ટન્સની, સ્ટોપિંગ ડિસ્ટન્સનું સૂત્ર આપણે ચર્ચા કરી દીધી છે એટલે હું ફરી પાછો એને ધ્યાનમાં લેતો નથી। હવે વાત છે અહીંયા આલેખવાળે ટોપિકની, આલેખને લગતા દાખલાઓ દોસ્તો આપણી પાસે ઘણી વખત આવી શકે છે। પહેલા આપણે સ્થાન વિરુદ્ધ સમયના આલેખની ચર્ચા કરીએ,
સ્થાન વિરુદ્ધ સમય. સ્થાન વિરુદ્ધ સમયનો જે આલેખ છે એના માટે માની લો કે તમને એક આલેખ પહેલા બેઝિકલી આલેખ હું સમજાવું પછી બીજા બધા આલેખ લઈએ આપણે. ધારો કે આ રીતે આપણી પાસે વાય અક્ષ ઉપર સ્થાન, એક્સ અક્ષ ઉપર સમય. દાખલા તરીકે આપણને આ રીતનો એક આલેખ આપેલો છે, આ આલેખ. તો આવો આલેખ છે એનો મતલબ શું થાય? તો પહેલી વસ્તુ તમારે જોવાનું હંમેશા ઢાળ મેળવવાનું. ઢાળ એટલે શું? તો કે ટેન થીટા. ટેન થીટા એટલે તમને ખબર છે વાય અક્ષના છેદમાં એક્સ અક્ષ, તો સ્થાનાંતરના છેદમાં શું આવે? સમય આવે. તો જેનો ઢાળ વધારે હશે યાદ રાખજો એનો વેગ વધારે હશે. કઈ રીતે મેળવવું? સીધી વસ્તુ આપણને આપી દીધી સીધી રેખા, તો આપણે સિમ્પલ શું કરીએ, બે પોઈન્ટ લઈ લઈએ અને એ બે પોઈન્ટ વચ્ચે આપણે આ રીતના ઢાળ મેળવી લઈએ, બરાબર. તો વાય અક્ષના છેદમાં એક્સ અક્ષ મળી જાય, આ વાય આ એક્સ. પણ વક્ર રેખા આપેલી હોય, આ રીતના વક્ર રેખા આપેલી હોય તો દોસ્તો તમને એમ કીધું 3 સેકન્ડે એનો વેગ જાણવો છે, તો તમારે સિમ્પલ રીતે એટલું કરવાનું. અહીંયા તમે 3 સેકન્ડ લીધું, તો અહીંયા તમારે સ્પર્શક દોરવાનું. શું દોરવાનું? સ્પર્શક, બરાબર છે. અને આ સ્પર્શક છે ને એનો તમે કોઈ પણ બિંદુ લઈ, બે બિંદુ લઈ અહીંયા ગમે તે, અને એનો ઢાળ મેળવી લો. જે સેકન્ડ તમને કીધું એ બિંદુ પાસે સ્પર્શક દોરવાનો. સ્પર્શક તમે દોરો ને સીધી રેખા મળે, અને પછી તમે એનો આ રીતે તમે ઢાળ મેળવી લો. જેનો ઢાળ વધારે આવશે એ તમારો વેગ વધે છે એવું બતાવશે. તમે જો અહીંયા નીચે તમે લેશો અહીંયા, તો અહીંયા તમારો આ જે ઢાળ છે ને એ નાનો દેખાશે. આ પોઈન્ટ પાસે તમે ચેક કર્યો, હવે આ પોઈન્ટ પાસે ચેક કરો, અહીંયા સ્પર્શક આ રીતના ઉપર જશે. તો જેમ ઢાળ વધારે, બરાબર, તેમ વેગ પણ શું થાય? વધે, બરાબર. જેમ ઢાળ વધારે તેમ વેગ શું થશે? વધશે. એટલે આ આલેખ છે હવે એમની અંદર. પછી એના કરતા વિરુદ્ધ દિશા હોય, માની લો આ રીતની રચના છે, તો એમાં શું થાય? તો કે આ પહેલો આલેખ છે આપણે દોર્યો અત્યારે, એ આલેખની અંદર આપણને ખબર પડે જેમ જેમ ઉપર જઈએ છીએ તેમ તેમ આપણી પાસે ઢાળમાં શું થાય? વધારો થાય, બરાબર. ઢાળ વધશે, થીટા વધે, થીટા વધે મતલબ વેગમાં શું થાય? વધારો થાય. પછી એના કરતા ઉલટ, મેં તમને શીખવાડ્યું છે, જો સમજો આ પોઈન્ટ પાસે, આ પોઈન્ટ પાસે તમે બધા જ પોઈન્ટ પાસે ચેક કરી શકો છો. એના કરતા ઉલટું આ રીતનો આલેખ હોય, આ પોઈન્ટ પાસે સ્પર્શક દોરો, આ પાસે સ્પર્શક દોરો. આલેખ પરથી તમને ખબર છે, બરાબર, કે થીટા શું થાય છે? ઘટે છે. આગળ જતા થીટા ઘટે છે, તો વેગમાં શું થાય? ઘટાડો થાય, બરાબર છે. અને ત્રીજો જે હતો એ આપણે વચગાળામાંથી પસાર થતી રેખા લઈએ, આ રીતે વચ્ચેથી પસાર થતી રેખા લઈએ, તો બધી જ બધા જ પોઈન્ટ પાસે આપણને થીટા કેવો મળશે? અચળ. જો થીટા અચળ હોય તો આપણો વેગ પણ કેવો? અચળ. હવે બધાને આપણે સેપરેટલી સમજવાનો પ્રયત્ન કરીએ, દરેકને તમે અલગ અલગ સમજો. માનો પહેલા તમારી પાસે એક આલેખ આવો છે, થોડીક રેખા દોસ્તો વાકી ચૂકી થાય તો સમજી લેજો. એક આલેખ આ રીતનો છે, સમયની અક્ષને સમાંતર છે, તો આનો ઢાળ કેટલો? તો કે થીટા બરાબર 0. થીટા બરાબર 0 મતલબ વેગ કેટલો? 0. બોલો પદાર્થ કેવો થાય? સ્થિર થશે. બીજો આલેખ દોરીએ આપણે, રેખા, સોરી, તો અહીંયા એમની અંદર બધા માટે સેમ જ વસ્તુ છે, સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ છે. થોડી રેખા વાકી ચૂકી થાય છે, એક્સ વિરુદ્ધ ટી. હવે માની લો કે એનો આલેખ તમને આ રીતના સીધી રેખા મળે છે, તો થીટા કેવો? તો કે ભાઈ થીટા અચળ. થીટા અચળ મતલબ વેગ પણ કેવો? અચળ. વેગ અચળ એટલે અચળ વેગથી ગતિ કરે છે અથવા નિયમિત વેગથી ગતિ કરે છે એવું કહી શકીએ, બરાબર. અચળ વેગથી ગતિ કરે છે. ત્યાર પછી હમણાં જે વાત કરી એ મુજબ જો આલેખ લેવા જઈએ તો આની અંદર હજુ એક ચેન્જ આપી શકીએ. ધારો કે આ રીતનો આલેખ છે, આપણે દરેક માટે સ્થાન વિરુદ્ધ સમય જ છે, કદાચ ના લખ્યું હોય તો જોઈ લેજો. એમાં આ રીતનો તમને આલેખ મળે નીચે તરફ, તો થીટા શું થાય? તો કે થીટા ઘટશે, બરાબર. થીટા શું થાય? ઘટે. થીટા ઘટે અથવા તો થીટા કેવો મળે? ઋણ મળશે. અને ઋણ થીટા મળે એટલે વેગ પણ કેવો થાય? તમારો ઋણ થશે. વેગ ઋણ થાય એટલે નિયમિત ગતિ ખરી, પણ કેવી? ઘટતી ગતિ, બરાબર. એટલે અચળ વેગથી ગતિ કરે છે એમ પણ કહી શકાય, પણ કઈ દિશામાં? તો કે વિરુદ્ધ દિશામાં અથવા તો ઋણ દિશામાં,
चलो नेक्स्ट विचारो, हवे तमने ख्याल छे एक्स विरुद्ध टी नो आलेख छे, आलेख में तमारो वक्र आ रीतनो छे, अहींया थीटा जेटलो ढाळ छे, दरेकनी अंदर ज्यां ज्यां आवृत्ति हशे परिस्थिति त्यां थीटा जेटलो ढाळ बनतो हशे, तमारे ढाळ हमेशा समयनी अक्ष साथे लेवानो छे, तो अहींया ढाळ छे एना करता ऊपर जशो तेम ढाळ शुं थशे, वधशे, ढाळ वधे मतलब थीटा शुं थाय वधे छे, अथवा थीटा केवो छे धन छे, तो थीटा वधे एटले वेग पण शुं थाय वधे, वेग वधे एटले केवी गति, तो के वधता वेग साथे गति करशे, पण केवी गति अनियमित गति कहेवाय ने, कारण के सतत कंटीन्यूअसली एक सरखी गति रहती नथी। त्यार पछी एना करता उल्टू छे, एना करता उल्टू एटले आ रीतनी परिस्थिति छे, बराबर, अहींया थीटा छे शरूआतमां वधारे छे, आगळ जशो थीटानुं मूल्यमां शुं थशे घटाडो थशे, अहींया मतलब मैं स्पर्शक दोर्यो, હવે અહીંયા તમે આ એક્સ અક્ષ પ્રમાણે વિચારો તો આ ખૂણો થીટા અને આ ખૂણો થીટા અને થીટા વન કહો તો થીટા મોટો હશે થીટા વન કરતા, એટલે થીટા શું થાય છે ઘટે છે, થીટા ઘટે એટલે વેગમાં પણ શું થાય ઘટાડો થાય, એટલે આ પણ કેવા પ્રકારની ગતિ કહેવાય અનિયમિત ગતિ કહેવાય। ચાલો આવી જ પરિસ્થિતિ જે છે એ આપણે પ્રવેગ માટે વિચારી છે, તો પ્રવેગ માટે આપણે કોનો આલેખ લેવો પડે, તો કે ભાઈ પ્રવેગ માટે આપણે આલેખ લેવો પડે વેગ વિરુદ્ધ સમયનો, वेग विरुद्ध समय नो आलेख लईए, दरेक आलेख ने फरी पाछो सेपरेटली समझवानो प्रयत्न करवो छे, वेग विरुद्ध समय नो आलेख, पहला तो वेग विरुद्ध समय नो आलेख छे, आलेख नो ढाळ मेळवशो तो ढाळ बराबर y ना छेद मां x, y तरीके वेग छे छेद मां समय छे, एटले तमने शुं आपे प्रवेग आपशे, तो पहला नी जेम ज जेनो ढाळ वधारे एनो प्रवेग पण केवो वधारे, क्लियर छे। चलो पहली परिस्थिति आ શું થશે, તો કે જેમ જેમ થીટા વધશે થીટા વધે તેમ પ્રવેગમાં શું થાય પ્રવેગમાં પણ વધારો થાય, બરાબર। પછી એના કરતા ઉલટી પરિસ્થિતિ, આ તમને ખ્યાલ છે શું કરવાનું છે, દરેક પોઈન્ટ પાસે સ્પર્શક લેવાનું છે, આગળ જતા થીટા શું થાય ઘટે તો પ્રવેગમાં શું થાય ઘટાડો થાય, અને વચ્ચેથી કોઈ રેખા આપણે ધ્યાનમાં લઈએ સીધી રેખા, તો સીધી રેખા લેશો એટલે થીટા કેવો મળે અચળ, થીટા અચળ એટલે પ્રવેગ પણ, પ્રવેગ કેવો ગણાય તો કે પ્રવેગ પણ કેવો ગણી શકાય અચળ, ક્લિયર છે। હવે બધાને આપણે સેપરેટલી ચેક કરો, ચાલો પહેલો આલેખ, પહેલો આલેખ છે વેગ વિરુદ્ધ સમયનો, સમયની અક્ષને સમાંતર, આનો મતલબ શું છે, તો કે જેમ જેમ સમય બદલાય છે એમ વેગ બદલાતો નથી, એક જ વેગ છે, જુઓ તમે અહીંયા તો થીટા બરાબર ઝીરો તો વેગ કેટલો થાય ઝીરો થાય, માટે પ્રવેગ પણ કેટલો થઈ જશે શૂન્ય। બીજો આલેખ, બીજા આલેખની અંદર વેગ વિરુદ્ધ સમયનો આલેખ છે, સીધી રેખા મળે છે, ખૂણો બને છે થીટાનો, તો થીટા કેવો અચળ, હવે થીટા કેવો અચળ તો એનો પ્રવેગ જે મળશે એ પણ કેવો હશે અચળ જ હશે, કારણ કે વેગમાં થતો ફેરફાર એક જ સરખો હશે, બરાબર છે। ત્યાર પછી આની અંદર કદાચ એવું બી વિચારી શકીએ આપણે, જો કે એક જ સરખો વેગમાં વધારો થતો હોય ને તો તમારો પ્રવેગ જે છે ને એ શૂન્ય પણ મળી શકે, કારણ કે વેગમાં ફેરફાર થતો જ ના હોય, એક જ સરખો વધારો થાય, સોરી વધારો એક સરખો થાય છે, એટલે ફેરફાર લેશો ને એ એક સરખો જ મળશે, એટલે પ્રવેગ કેવો હોય અચળ હોઈ શકે તમારો। ત્યાર પછી જો વિચારો તો આ રીતની આલેખ છે આપણી પાસે, વેગ વિરુદ્ધ સમયનો આલેખ છે, એમની અંદર અહીંયાથી આલેખ ઉપર જાય છે થીટા છે અહીંયા, તો થીટા શું થાય છે સમય સાથે વધે છે તો પ્રવેગ પણ વધશે, એના કરતા ઉલટું, એના કરતા ઉલટો લો, વેગ વિરુદ્ધ સમય, વેગ વિરુદ્ધ સમય આ રીતનો આલેખ થાય, થીટા અહીંયા છે શરૂઆતમાં થીટા વધારો પણ આગળ જતા થીટા શું થાય ઘટે, થીટા ઘટે તો પ્રવેગ પણ ઘટશે, અને પહેલામાં આપણે વધતી દિશામાં અચળ પ્રવેગી અચળ ગતિ બતાવી હતી ને, હવે અહીંયા ઘટતી દિશામાં એવા રીતે વેગ વિરુદ્ધ સમય, બરાબર, વેગ વિરુદ્ધ સમયનો આલેખ આ રીતનો ઘટતી દિશામાં હોય, અહીંયા તમે થીટા લેશો તો અહીંયા તમારો ઢાળ કેવો થશે ઋણ થશે, ઢાળ ઋણ અથવા થીટા કેવો ઋણ, તો તમારો જે પ્રવેગ મળશે એ પણ કેવો હશે ઋણ જ હશે ને, ખ્યાલ આવશે, એટલે આ રીતે બધા અલગ અલગ આપણી પાસે આલેખ છે।
અને એ આલેખ ઉપરથી અલગ અલગ પરિસ્થિતિઓ આપણે સમજવાની થાય।